सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पछी यूट्यूब एप पर बेल नु बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। रवि सीजन की शुरुआत में सरहदी पंथक की केनालों में गाबड़ा पड़वानी शुरुआत। वाव तालुकाना वावड़ी गाम बाद ढीमा नजीक की माइनोर केनाल में सफाई ना अभावे वारंवार पड़ी रहा है गाबड़ा। पालनपुर में तंत्र की सामे आवी घोर उदासीनता। 5.5 एकर में पथरायेलू रमतनू मैदान जावणी अभावे बनी रह्यु छे उज्जड़। छेल्ला 3 मासथी पगार वगर मुश्किली वेठी रहेला धानेरा तालुकाना फतेहपुरा गामना पशुपालकोनी सुधारी दिवाळी। दिवाळी पहला ज दूधनो पगार मळता पशुपालकों में खुशी। दिवाळी पर हिंदू देवी देवताना फूटावाड़ा फटाकड़ा वेचाण पर प्रतिबंध लगावा थराद में हिंदू संगठन और महाकाल सेनाए करी मांग। आवा फटाकड़ा थी धार्मिक लागणी दुबाती होवाथी नायब कलेक्टर ने आप्यु आवेदन पत्र। हवे जोईए समाचार विगतवार। बनासकांठा जिल्ला में केनालो तूटवानो सिलसिलो यथावत छे। बे दिवस पहला वाव तालुकाना वावड़ी गाम नजीक थी पसार थती नर्मदानी केनाल में पाणी छोड़ाया बाद केनालनी सफाई न थयेली होवाना लीधे गाबड़ू पड़ता खेडूतोने मोटू नुकसान थयुं हतुं। त्यारे आजे एकवार फरी वाव तालुकाना ढीमा गाम नजीक थी पसार थती इडाटा माइनोर केनाल में गाबड़ा पड़्या छे। अहीं पण पाणी छोड़वामां आव्या बाद सफाईना अभावे गाबड़ू पड़ी होवानुं सामे आव्युं छे। आ गाबड़ाना लीधे आसपासना खेतरोमां पाणी घुसी जवानी घटना बनी छे। 10 फूटना गाबड़ाना पगले खेडूतोमां रोष जोवा मळी रह्यो छे। केनालों में पड़ी रहेला गाबड़ानुं कारण केनालों में सफाई अभाव होवानुं स्थानिक खेडूतो जणावी रह्या छे। नर्मदा निगम द्वारा केनालनी सफाई में गैरीति आचराई होवाना लीधे आ गाबड़ा पड़ी रह्या छे। दर वर्षे रवि सीजन की शुरुआत में ज गाबड़ा पड़ता होवाना लीधे खेडूतोने मोटू नुकसान सहन करवू पड़ी रह्यु छे। गुजरात प्रदेश भाजप प्रमुख तरीके सी आर पाटिल की नियुक्ति थया बाद हवे जिल्ला अने महानगर में भाजप संगठन की रचना शुरू थी गई है। आज गुजरात 39 जिल्ला अने महानगर प्रमुख की जाहरात करवामां आवी छे। लांबा समय थी बनासकांठा जिल्ला में भाजप प्रमुख की रचना ने लई आतुरता थी लोको राह जोई रह्या हता। त्यारे आजे थयेली जाहेरात में बनासकांठा जिल्ला भाजपना प्रमुख तरीके गोमानसिंह चौहान की वरणी करवामां आवी छे। गोमानसिंह चौहान की वरणी थया बाद बनासकांठा जिल्ला भाजप में खुशी माहौल जाम्यो छे। बनासकांठा जिल्ला भाजप प्रमुख की वरणी थया बाद हवे आगामी समय में शहर अने तालुका भाजपना संगठन की रचना थशे। दिवाळीना तहेवार नजीक आवी रह्या छे त्यारे दिवाळी वेकेशन की शुरुआत थई चूकी छे। आजथी थराद मार्केट यार्ड 8 दिवसनुं मिनी वेकेशन शुरू थयुं छे। આજે માર્કેટ યાર્ડના સેક્રેટરી ભીમજીભાઈ પટેલ તેમજ વેપારી એસોસિએશન જેતીશભાઈ પટેલે આજથી આગામી 8 દિવસ સુધી માર્કેટને સંપૂર્ણ બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે। થરાદ માર્કેટ યાર્ડના વેપારીઓની માગણી હતી કે દિવાળીના વાર્ષિક હિસાબો હોવાથી તેમજ તહેવાર હોવાથી માર્કેટ યાર્ડમાં કામ કરનારા મહેતા મજૂરો તહેવારોમાં ઘરે જશે તેમજ વેપારીઓને વાર્ષિક હિસાબો કરવાના હોવાથી અઠવાડિયું રજા રાખવામાં આવશે તેમજ વેપારી મિત્રો થરાદ તાલુકાના ખેડૂતો નોકરી કરતા મહેતાઓ તેમજ હમાલ ભાઈઓને જાણ કરવામાં આવી હતી। અને અઠવાડિયું માર્કેટયાર્ડ સંપૂર્ણ રજા રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે। આજ રોજ અમારે વેપારી એસોસિએશનમાં માગણી આવેલી અમારા વેપારીઓની કે અમે દિવાળી રજાઓ વેકેશન દિવાળીનું કામકાજ હોય દુકાનોની સાફ સફાઈ હોય ચોપડાઓનો કામકાજ હોય એના નિમિત્તે પર્વ નિમિત્તે મોટો મહા તહેવાર ગણાય આપણો દિવાળી હિન્દુઓનો એ પર્વ નિમિત્તે આપણે રજાની માગણીને આધારે અમે રજા નક્કી કરેલી છે। 11 તારીખ 11 થી 18 સુધી બંધ રહેશે અને 19 તારીખેથી રાબેતા મુજબ ચાલુ માર્કેટ થશે। તો ખેડૂત ભાઈઓને અમારો માર્કેટ તરફથી સંદેશો દે અને વેપારી એસોસિએશને એ સંપૂર્ણ 11 તારીખથી 18 તારીખ સુધી બંધ રાખેલ છે તે મુજબ રજા રહેશે। બનાસકાંઠા જિલ્લામાં ક્રિકેટના મક્કા તરીકે ખ્યાતિ પામી રહેલા ડીસાના ન્યૂ ટીસીડી મેદાન ઉપર જી ફોર્સ દુબઈ અને ડીસા ક્રિકેટ એકેડેમી દ્વારા વર્ષ 2019-20ની ઓપન સિઝન બોલ વન ડે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું। આ ટુર્નામેન્ટમાં ગુજરાતભરની 16 ટીમોએ ભાગ લીધો હતો।
જેમાં ફાઇનલ મેચ પાલનપુર કેપી ઇલેવન અને બિરડી સ્પોર્ટ્સ ક્લબ વચ્ચે યોજાઈ હતી. આ ફાઇનલ મેચમાં રણજી ટ્રોફી પ્લેયરોએ પણ ભાગ લીધો હતો. પાલનપુર કેપી ઇલેવન અને બિરડી સ્પોર્ટ્સ ક્લબ વચ્ચે યોજાયેલી આ ફાઇનલ મેચમાં બિરડી સ્પોર્ટ્સ ક્લબનો વિજય થયો હતો. ફાઇનલ મેચમાં ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે રાષ્ટ્રીય મહિલા આયોગના સદસ્ય ડોક્ટર રાજુલબેન દેસાઈ, ડીસા નગરપાલિકા પ્રમુખ શિલ્પાબેન માળી, ડીસા શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ બ્રહ્મભટ્ટ, છવિલભાઈ સોનેથા ઉપસ્થિત રહ્યા હતા. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. પાલનપુરમાં તંત્રની સામે આવી ઘોર ઉદાસીનતા. 5.5 એકરમાં પથરાયેલું રમતનું મેદાન જાળવણીના અભાવે બની રહ્યું છે ઉજ્જડ. છેલ્લા 3 માસથી પગાર વગર મુશ્કેલી વેઠી રહેલા ધાનેરા તાલુકાના ફતેપુરા ગામના પશુપાલકોની સુધારી દિવાળી. દિવાળી પહેલા જ દૂધનો પગાર મળતા પશુપાલકોમાં ખુશી. અને દિવાળી ઉપર હિન્દુ દેવી દેવતાના ફૂટાવાળા ફટાકડાના વેચાણ ઉપર પ્રતિબંધ લગાવવા થરાદમાં હિન્દુ સંગઠન અને મહાકાલ સેનાએ કરી માંગ. આવા ફટાકડાથી ધાર્મિક લાગણી દુબાતી હોવાથી નાયબ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. કેમ ઉતાવળા ભાઈ? જુઓ ને, મારી વાડના થાંભલા કોવાઈને સાવ ફાટી ગયા. એ તો થવાનું જ હતું, પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા હતા, ને હવે વાત સાંભળવા તૈયાર નથી. બોલો. લો, આને કહેવાય ડખો ને પડાવે વખો. એટલે મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો. આ ઉભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે. હવે સમજાયું. સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરા વાડના થાંભલા, હાઈ બોન્ડ ફાઈબર સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ, ISO 9001:2015 સર્ટિફાઈડ કોબરા વાડના થાંભલા તેમજ કાંટાળો વાયર અને જાળી. કોબરા વાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી, જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી. ઝઘડા મિટાઓ, વાડ કરાવો. કોબરા વાડના થાંભલા. મેં હું કુમારજી કા ઘર. કુમારજી જો અપના સારા કિંમતી વક્ત મેરી મેન્ટેનન્સ મે લગાતે હૈ. સૂરજ કી ગરમી સે હાય કોઈ તો બચાય. કુમારજી કે ઘર એક ફરિશ્તા આયા, જિસકે અંદર સારા ઘર સમાયા. અબ હૈ ના બારિશ કા ડર ના ધૂપ કી ફિકર. ડ્યુરાશાઇન એક્સટેશિયો કે સંગ જીઓ બેફિકર. મેન્ટેનન્સ સે મત હો પરેશાન. ડ્યુરાશાઇન એક્સટેશિયો રખે બરકરાર હર બિલ્ડિંગ કી શાન. શ્રીજી બિઝનેસ વર્લ્ડ પાલનપુર શહેરમાં સંપૂર્ણ સુવિધાયુક્ત અદ્યતન શોપિંગ સેન્ટર, વિશાળ સ્પેસ ધરાવતું સંપૂર્ણ કોમર્શિયલ સેન્ટર, જેમાં આપને મળશે ઓફિસ, હોસ્પિટલ, કોર્પોરેટ ઓફિસ, બેન્કિંગ, જ્વેલરી શોરૂમ, રેસ્ટોરન્ટ વગેરે માટે અનુરૂપ જગ્યા. બેઝમેન્ટમાં વિશાળ પાર્કિંગ, બેઝમેન્ટથી જ ઓટોમેટિક લિફ્ટની સુવિધા. શ્રીજી બિઝનેસ વર્લ્ડ આનંદ બજાર અને સર્વોત્તમ હોટલ પાસે, પાલનપુર અમદાવાદ હાઈવે, પાલનપુર. સંપર્ક મહેશભાઈ મોદી 9824096533 અને 9638955966. શ્રીજી બિઝનેસ વર્લ્ડ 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 વર્લ્ડ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં સરકાર દ્વારા પાલનપુરમાં એકમાત્ર રમતગમતનું મેદાન દનિયાણા રોડ ઉપર ફાળવવામાં આવ્યું છે. 5.5 એકરમાં ફેલાયેલા રમતગમતના મેદાનનો વિકાસ ન થતાં તે રમતગમત પ્રેમીઓ માટે બિનઉપયોગી બની રહ્યું છે. આ મેદાનમાં ભારતની રાષ્ટ્રીય રમત હોકી, વોલીબોલ કે ફૂટબોલ સહિતની જાણીતી રમતો માટે કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે જિલ્લામાં રમતગમતનો જોઈએ તેવો વિકાસ થઈ શક્યો નથી. મારું નામ ચંદ્રકાંત ઠાકોર છે અને હું જિલ્લા બનાસકાંઠા ટેનિસ બોલ ક્રિકેટ એસોસિએશનનો પ્રમુખ છું છેલ્લા લગભગ 7-8 વર્ષથી. અને હું આ પાલનપુરની પ્રજાને જણાવું છું કે પાલનપુર શહેરના અંદર રમતગમતનું એક સરકારી ગ્રાઉન્ડ આવેલું છે, જે દણિયાના ચોકડી ખાતે છે, જે છેલ્લા 4-5 વર્ષથી કાર્યરત છે, પરંતુ ત્યાં કોઈ પણ જાતની રમતગમતની પ્રવૃત્તિઓ થતી નથી. અને જે જાણીતી રમતો જેવી કે ફૂટબોલ છે, ક્રિકેટ છે, એવી રમતો રમાતી નથી. અને જે રમતો બિલકુલ ગ્રામ્ય કક્ષાએ કે સોસાયટી કક્ષાએ રમાતી હોય એવી રમતો માટેનું હાલ આયોજન થઈ રહ્યું છે. માટે મારે સરકારશ્રીને જણાવવાનું કે આના માટે તાત્કાલિક પગલાં લઈ અને જનતા રમત માટે ખુલ્લું મૂકવામાં આવે તેવી અપેક્ષા છે. જોકે પોતાની નિષ્ફળતા છુપાવવા સરકારી બાબુઓએ કોરોના માથે ઠીકરું ફોડતા મેદાનની આ હાલત માટે કોરોનાને જવાબદાર ગણાવ્યો છે. કોરોના વાયરસના કારણે છેલ્લા 6 માસથી કોઈ રમત ન યોજાતા નિયમિત સફાઈ થઈ નથી, જેથી જાડી ઝાંખરા ઉગી ગયા હોવાનો એકરાર કર્યો હતો. પાલનપુર રમત ગમત સંકુલ ધણિયાના ચોકડી પાસે આવેલ છે, જેમાં 5.5 એકર જમીન હોય એમાં વોલીબોલના મેદાન, એથ્લેટિક્સ, ખોખો, કબડ્ડી, બાસ્કેટબોલ જેવા મેદાન ઉપસ્થિત છે, જેના ખેલાડીઓ અહીં ઉપયોગ કરી રહ્યા છે. અત્રે 2017થી 2018-19માં ખેલ મહાકુંભ, સિનિયર કબડ્ડી, આજુબાજુના ઉપસ્થિત ખેલાડીઓ તેમજ પોલીસ ભરતી જેવી થાય છે એના પણ ખેલાડીઓ આનો ઉપયોગ કરી રહ્યા છે. હાલ મેદાનનો ઉપયોગ થતો નથી, અમને હાલ હમણાં ગાઈડલાઇન મળી નથી. ગાઈડલાઇન મળશે અને આનો ઉપયોગ શરૂ કરવામાં આવશે. હા, એના માટે પ્રપોઝલ મારે ચાલુ છે, હું પ્રયત્ન કરી રહ્યો છું. આમ સરકાર રમતગમત પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, છતાં પાલનપુરના રમતગમતના મેદાનમાં પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે, જેથી આ ગ્રાઉન્ડને જોઈ રમતવીરોમાં નારાજગી જોવા મળી રહી છે. પાલનપુરમાં તંત્રની ઘોર ઉદાસીનતાના કારણે રમતગમતનું એકમાત્ર મેદાન બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે. સરકાર રમતગમત માટે લાખો રૂપિયા ખર્ચે, છતાં પાલનપુરમાં 5.5 એકરમાં આવેલું રમતગમતનું મેદાન જાળવણીના અભાવે ભંગાર બની ગયું છે. દિવાળીના તહેવાર નજીક આવી રહ્યા છે, ત્યારે દિવાળી વેકેશન દરમિયાન લોકો બહારથી આવતા પોતાના વતને પહોંચે છે અને તેનો તસ્કરો લાભ ઉઠાવીને ચોરીની ઘટનાને અંજામ આપતા હોય છે. ત્યારે આ વર્ષે ચોરીની ઘટનાઓ ઉપર અંકુશ રાખી શકાય તે માટે થરાદ પોલીસે એક ખાસ ગાઈડલાઈન બહાર પાડી છે. ગાઈડલાઈન પ્રમાણે પોલીસે જણાવ્યું છે કે ચોરીની ઘટનાઓ અટકે તે માટે કિંમતી દાગીના અને રોકડ રકમ મકાનમાં રાખવાની મનાઈ ફરમાવી છે. આ ઉપરાંત મકાનના મુખ્ય દરવાજા ઉપર લોક લગાવવાની પણ સૂચના આપવામાં આવી છે. સોસાયટીમાં સીસીટીવી કેમેરા લગાવેલા હોય તેને ફરજિયાત ચાલુ રાખવા અને સોસાયટીના સેક્રેટરી દ્વારા તપાસ કરીને દરેક પાડોશીને પોતપોતાનો ઇમરજન્સી નંબર આપવા ઉપરાંત થરાદ પોલીસના હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. ધાનેરા તાલુકાના ફતેપુરા ગામના પશુપાલકોના ચહેરા ઉપર આજે આનંદ જોવા મળી રહ્યો છે. ફતેપુરા ગામમાં આજે ધાનેરા બનાસ ડેરીના સેન્ટર ઉપરથી દૂધના પગારનો ચેક મળતા પશુપાલકોમાં આજે આનંદ છવાયો હતો. ધાનેરા તાલુકાનો મુખ્ય વ્યવસાય પશુપાલનનો છે. એશિયાની નંબર 1 બનાસ ડેરીમાં પણ ધાનેરા તાલુકાના પશુપાલકોનો નંબર 2 દૂધની આવકમાં નંબર 1 છે. ધાનેરા તાલુકામાં મોટાપાયે પશુપાલનનો વ્યવસાય આગળ વધી રહ્યો છે. જોકે છેલ્લા 3 માસથી ધાનેરા તાલુકાની ફતેપુરા દૂધ મંડળી વિવાદમાં આવતા આ મંડળીના દૂધ ગ્રાહકોનો પગાર રોકાઈ જતાં પશુપાલકોની મુશ્કેલીઓ વધી ગઈ હતી. પશુદાણ, ઘાસચારો સહિતની ચીજવસ્તુઓ લાવવા માટે પૈસાની તંગી ઊભી થઈ હતી. આવનારા દિવાળીના તહેવાર પણ બગડે તેવો ઘાટ ગળાયો હતો. સતત 3 માસથી આર્થિક ભીડ ભોગવતા ફતેપુરા દૂધ મંડળીના ગ્રાહકોની ધીરજનો અંત આવ્યો હતો અને જાતે જ દૂધ મંડળી ઉપર પહોંચી પોતાના દૂધનો હિસાબ માંગ્યો હતો.
આખરે આજે 20થી પણ વધારે દૂધ ગ્રાહકોએ ધાનેરા ખાતે વહીવટદારની કચેરીએ પહોંચી ચેક મેળવ્યા હતા. ફતેપુરા દૂધ મંડળીના મોટા પશુપાલક અજબાભાઈએ 37,87,256 રૂપિયાનો 3 માસનો પગારનો ચેક આજે મેળવ્યો છે. આથી દૂધનો પગાર શરૂ થતાં પશુપાલકે આજે રાહત અનુભવી હતી. હા બોલો. ફતેપુરા દૂધ મંડળીના સવાભાઈ મંત્રી તરીકે ચાલુ હોય ને એ લોકોએ આજે 3 મહિનાનો પગાર કે જે 6 પગાર ભેગા થયા હતા એ મને આજે ચેક આપ્યો છે 38,87,256 રૂપિયાનો. અને હાલ જે મંડળીમાંથી હિસાબ લઈને ચિઠ્ઠી લઈને આવે એને બધાને પગાર આપી રહ્યા છે. શું કારણ હતું 3 મહિનાનો પગાર કઈ કર્યો તમારો? એ કારણ તો હવે કોઈ ગામ કા વિખવાદના હિસાબે કોઈ કારણ હશે, પણ આટલા દિવસથી 6 પગાર અટકેલા હતા એ પગાર હવે આપવાનું ચાલુ કરી દીધું હોય અને મંડળીમાંથી જે હિસાબ લઈને આવે એને સભાપતિ મંત્રી તરીકે પગાર અને નવીનભાઈ કસ્ટોડિયન તરીકે સહી કરીને ચેક મને આપ્યો છે અને ચેક આપી રહ્યા છે. બધાને ચેક પગાર ન મળતો એટલે વ્યવહારમાં અટક્યા છે તમારે? વ્યવહાર તો બધાને અટક્યા જ હોય, પણ આજથી ચાલુ થઈ ગયા વ્યવહાર કહેવાનો મતલબ. ધાનેરા તાલુકાના ફતેપુરા ગામમાં આવેલ દૂધ મંડળીના મંત્રી સવાભાઈ પટેલ તેમજ વહીવટદાર નવીનભાઈ પટેલે ધાનેરા બનાસ ડેરીની કચેરી ઉપરથી દૂધના પગારના ચૂકવણી શરૂ કરતા આજથી ફતેપુરા ગામના દૂધ ગ્રાહકો પોતાનો હિસાબ લઈ ચેક મેળવી રહ્યા છે. નાના મોટા સૌ પશુપાલકોની દિવાળી હવે સુધરે એ પ્રમાણે પગાર મળી રહ્યો છે. ફતેપુરા ગામના વધુ એક પશુપાલક ગોકલાભાઈના જણાવ્યા અનુસાર 3 માસનો પગાર ન મળતા મોટાભાગના વ્યવહાર અટકી ગયા હતા. પશુઓના ઘાસચારા સહિત ઘરના વ્યવહાર પણ અટકી ગયા હતા. આખરે આજે પગાર મળવાની શરૂઆત થઈ ગઈ છે. પગાર આજથી શરૂઆત કરી ગઈ. બરાબર. અને આજે આવે એણન પગાર ભાઈ મંત્રીએ ચાલુ કર્યો અને કોઈ મંત્રીને દખલ કરી હતી. ગોમરો અવરનવર 2 દૂધથી મંત્રીને પીડવામાં આવતો હતો. આ હેરાનગતિ હતી, બીજી કોઈ હેરાનગતિ નથી. કેટલા મહિનાથી પગાર? પગાર 3 મહિનાથી અટવાનો હતો. અચ્છા, પગાર ના આવતો એટલે મુશ્કેલી તો પડતી? મુશ્કેલી તો ભાઈ ખોણ બીજો સાર બીજી લાભ બી ખૂબ અગવડ પડતી હતી. શું કારણ બનતું હતું આ પગાર ના હાલવા? હા, હવે ગામમાં થોડુંક એમ 2 દૂધ છે અપરા, એને કારણે આ મંત્રીની વખતે ભીડવામાં આવતો હતો. આજે મળી ગયો પગાર તમને? આજ આ પગાર મળી ગયો. કેટલા પશુપાલકોને મળ્યો છે આજ પગાર? આજ 15 થરાદમાં હિન્દુ સંગઠન અને મહાકાલ સેનાએ કરી માંગ. આવા ફટાકડાથી ધાર્મિક લાગણી દુભાતી હોવાથી નાયબ કલેક્ટરને આપ્યું આવેદન પત્ર. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. દીતિ હોન્ડા, તહેવારોનો રંગ, દીતિ હોન્ડાને સંગ. એક્ટિવા 125, એક્ટિવા 6G, ગ્રાઝિયા અને ડિયો સ્કૂટર તથા લીવો, સાઇન, SP125, CD110, એક્સ બ્લેડ, CBR250 અને હોર્નેટ બાઇકનો એકમાત્ર અદ્યતન ઓથોરાઇઝડ શોરૂમ. ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, દરેક બેંકની લોન તેમજ ઇન્સ્યોરન્સ સુવિધા ઉપલબ્ધ. દરેક મોડલ, દરેક કલર્સમાં હાજર સ્ટોકમાં મળશે. અનુભવી સ્ટાફ અને આધુનિક વર્કશોપ. સ્કૂટર તથા બાઇકના સ્પેર પાર્ટ તેમજ એસેસરીઝ ઉપલબ્ધ. તહેવારોમાં સેલ્સ અને સર્વિસિંગ ઉપર મેળવો આકર્ષક લાભ. તો આપનું વિશ્વસનીય ટુ વ્હીલર ખરીદવા આજે જ અમારી મુલાકાત લો. દીતિ હોન્ડા, સુર મંદિર સિનેમા કોમ્પ્લેક્સ, આબુ અમદાવાદ હાઈવે, પાલનપુર. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયા, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. હવે બીમારીની મફત સારવાર, બીમાર હવે નહીં રહે લાચાર. આયુષ્યમાન ભારત યોજના દ્વારા ફ્રેક્ચર, ઘૂંટણ તથા થાપાના સાંધા બદલવાની મફત સારવાર. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે ડીસા. ફોન નંબર 228-772-222. વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં.
ગુજરાત સરકાર દ્વારા દિવાળીના તહેવાર દરમિયાન ફટાકડા ફોડવાની મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારે બજારમાં વેચાતા ફટાકડા ઉપર હિન્દુ દેવી દેવતાના ફોટા મૂકેલા હોવાથી હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર રજૂઆતો પહેલા પણ કરવામાં આવી હતી. રજૂઆતો કરવા છતાં ફટાકડા ઉત્પાદકોએ આજ સુધી ફટાકડા ઉપર હિન્દુ દેવી દેવતાઓના ફોટા મૂકવાના બંધ નથી કર્યા, જેના કારણે હિન્દુ ધર્મના લોકોની લાગણી દુભાઈ છે. જેને લઈ હિન્દુ સંગઠન તેમજ મહાકાલ કરણી સેના જેવા વિવિધ સંગઠનો દ્વારા થરાદ પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપી આવા દેવી દેવતાઓના ફોટાવાળા ફટાકડા ઉપર પ્રતિબંધ મૂકવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ખાતે હિન્દુ સમાજના દરેક યુવાનો આજે એકત્રિત થઈ અને માનનીય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે કે જે ફટાકડા ઉપર હિન્દુ દેવી દેવતાના ફોટા છપાય અને જે બજારમાં વેચવા માટે આવે છે, જેના કારણે તમામ હિન્દુઓની લાગણી દુભાય છે અને આવી લાગણી ન દુભાય, હિન્દુઓને દુઃખ ન થાય અને દેવી દેવતાઓના ફોટા છપાઈને આવી ફટાકડા જેવી નોની પ્રોડક્ટ ઉપર જે પગમાં આવીને લાગણીઓ દુભાય ફોટાને, આવું ન થાય એના માટે અમે નમ્ર વિનંતી કરવા માટે સાહેબને આવી અને સરકારને પણ નમ્ર વિનંતી કરીએ છીએ કે આવા ફટાકડા જેવી પ્રોડક્ટ ઉપર હિન્દુ દેવી દેવતાના ફોટા ન છપાય આવી અમારી નમ્ર વિનંતી છે, જેની સરકારશ્રીએ અમારી રજૂઆત સાંભળવી અને આના ઉપર યોગ્ય પગલાં લેવા. આવા જો પગલાં લેવામાં નહીં આવે તો હિન્દુઓની લાગણી દુભાશે અને દુભાશે તો એનો પરિણામ પણ ખરાબ આવી શકે છે. ઓફિસે જે હિન્દુ સંગઠન મહાકાશના કર્ણેશના બધા સમગ્ર હિન્દુ સમાજના ભાઈઓ ભેગા થઈ અને જે ફટાકડા જેવી નોની દેવી બાબતમાં જે પગમાં કચડાય છે, ગમે તેના ગમે તે રખડા છે, એવા ફટાકડા ઉપર જે દેવી દેવતાના ફોટા આવે છે, જેવા લક્ષી ગોમ છે, હનુમાન ગોમ છે, આવા હિન્દુ ધર્મને જે લાગણી દુભાય છે એના માટે આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને અને આના માટે સરકારે અમારું જે અમે આવેદનપત્ર આપ્યું એના પર ખાસ ધ્યાન આપીને કાર્યવાહી કરવી. જો આના પર કોઈ કાર્યવાહી નહીં થાય કે આનો નિકાલ નહીં આવે તો પછી હિન્દુ ધર્મ આગળ શું કરી શકે એની જવાબદારી સરકારની અને વેપારીની. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. રવિ સિઝનની શરૂઆતમાં સરહદી પંથકની કેનાલોમાં ગાબડા પડવાની શરૂઆત. વાવ તાલુકાના વાવડી ગામ બાદ ઢીમા નજીકની માઇનોર કેનાલમાં સફાઈના અભાવે વારંવાર પડી રહ્યા છે ગાબડા. પાલનપુરમાં તંત્રની સામે આવી ઘોર ઉદાસીનતા. 5.5 એકરમાં પથરાયેલું રમતનું મેદાન જાળવણીના અભાવે બની રહ્યું છે ઉજ્જડ. છેલ્લા 3 માસથી પગાર વગર મુશ્કેલી વેઠી રહેલા ધાનેરા તાલુકાના ફતેપુરા ગામના પશુપાલકોની સુધારી દિવાળી. દિવાળી પહેલા જ દૂધનો પગાર મળતા પશુપાલકોમાં ખુશી. અને દિવાળી ઉપર હિન્દુ દેવી દેવતાના ફૂટાવાળા ફટાકડાના વેચાણ ઉપર પ્રતિબંધ લગાવવા થરાદમાં હિન્દુ સંગઠન અને મહાકાલ સેનાએ કરી માંગ. આવા ફટાકડાથી ધાર્મિક લાગણી દુભાતી હોવાથી નાયબ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. તો આ હતા અત્યાર સુધીના BK ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.